हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। નીચે ગયા 19 તારીખ છે. હરે કૃષ્ણ સર્વેને. हरे कृष्णा दंडवत प्रणाम। હરે કૃષ્ણ હરે દંડવત કૃષ્ણ પ્રણામ. માતાજી દંડવત પ્રણામ હરે કૃષ્ણ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કુલાઈ તરફથી. અને આજે આપણે ભક્તિ સદાચારના લાસ્ટ મોડ્યુલમાં જે પ્રેયર્સ છે એ પ્રેયર્સ વિશે ચર્ચા કરવાના છીએ, મળી રહ્યા છીએ. તો સ્વાગત છે બધાનું. ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, કૃષ્ણ કૃપાલય પ્રભુ, નીલપા માતાજી, હરે કૃષ્ણ, ઉષા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, ભવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, ચંદ્રિકા માતાજી, દીપિકા માતાજી, દીપ્તિ માતાજી, ગોમતી માતાજી, હિના માતાજી, જિગીસા માતાજી, નૈના માતાજી, રમેશ પ્રભુ, રતિલાલ ઠક્કર પ્રભુ, શારિકા માતાજી અને વિશ્વ સોરઠિયા પ્રભુ. ખૂબ જ સ્વાગત છે તમારું બધાનું. અને જે લોકો હજી પણ જોઈન્ટ થઈ રહ્યા છે એ બધાનું પણ ખૂબ જ સ્વાગત છે. તો આજે આપણું સેશન છે હરે કૃષ્ણ. એ ભગવાન શ્રી ભગવાનના જે મહાન ભક્ત એવા દેવહૂતિ માતાજી છે એ ભગવાનને પ્રાર્થના કરે છે અને એના વિશે આપણે જોવાના છીએ. તો આપણે સૌથી પહેલા તો મંગલાચરણ થી આજની આપણું જે સેશન છે એ સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાત સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગે રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताय की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय, अनंत अनंत कोटि वैष्णव वृंद की जय, भगवत गीता श्रीमद् भागवतम की जय, देवहूति माता की जय, कपिल मुनि की जय. हरे कृष्णा सर्वेने. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આ છે ભાગવતમમાં આપેલી સ્તુતિઓ છે. દેવહૂતિ માતાજી છે કપિલ મુનિના માતા, બરાબર. તો એ છે એ સરસ મજાની કપિલ મુનિ એમને જે સાંખ્ય યોગ સાંખ્ય દર્શન થી ઓળખાય છે. બે સાંખ્ય દર્શન છે, એક નાસ્તિક અને એક આસ્તિક. તો આજે ભગવાનના અવતાર કપિલ છે એ સરસ મજાની એમને ઉપદેશ આપે છે અને સરસ ત્રીજા સ્કંદમાં એ ઉપદેશો
અને એ ઉપદેશોથી પછી એમને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એ જ્ઞાન મેળવી અને એ સરસ મજાની ભગવાનને સ્તુતિ કરે છે. તો એના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો આ એક પાઠ છે ભાગવતમનું. તો આપણે ભાગવતમનું નાનકડું મંગળાચરણ છે એ પણ ગાઈએ. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયેત. શૃણ્વતા સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન હૃદયન્તો हि અભદ્રાणि વિદુનોતિ સુરસ્યતામ નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી ભક્તિર્ભવતિ નૈષ્ટિકી. તો ભગવાનની જે ભગવાનના ભક્તો અને ભગવાનની દિવ્ય લીલાઓનું શ્રવણ જેમાં છે એ આપણે શ્રીમદ ભાગવતમનું નિત્ય શ્રવણ કરવું જોઈએ. અને તો શું થાય? હૃદયસ્તો हि અભદ્રાણી, જેટલા પણ આપણા હૃદયમાં રહેલા અભદ્ર અકલ્યાણ છે એ બધા દૂર થઈ જાય છે. અને આપણે શું થાય કે ભગવાનના જે ઉત્તમ શ્લોક એવા ભગવાન છે એની અહેતુકી ભક્તિ આપણને પ્રાપ્ત થાય છે. દરેક જીવનો ઉદ્દેશ્ય છે, દરેક જીવનનો ઉદ્દેશ્ય છે. તો રોજ બધાએ ભાગવતમનું નિત્ય ભાગવતમ સેવયા ભાગવતમનું સેવન કરવું જોઈએ. તો આપણે સરસ મજાની પ્રાર્થના કરીએ ભગવાનને કે દેવહૂતિ માતાની જે પ્રાર્થનાઓ છે એ આપણે શ્રવણ કરી શકીએ, આપણે એનું પઠન પાઠન કરી શકીએ અને આપણે એને સમજી શકીએ. તો આપણે આજનું સેશન છે એ સ્ટાર્ટ કરીએ. તો ક્યાં આપેલું છે? ત્રીજો સ્કંદ અને 33મો અધ્યાય અને બીજા શ્લોક થી લઈ અને 8મા શ્લોક સુધીના જે 7 શ્લોક છે એ દેવહૂતિ માતા છે, બરાબર. ભગવાન એમના પુત્ર બનીને આવે છે અને એ છે એ માતાને જ્ઞાન આપે છે. તો ભક્તિમાં આવીએ ને તો માતા હોય તો હું મોટી છું, મને ઈગો છે, હું મારા પુત્ર પાસેથી જ્ઞાન ન લઈ શકું. નહીં, એવું ન હોય, બરાબર. કોણ ગુરુ હોય, કયા રૂપમાં ગુરુ આવે, કયા રૂપમાં ભગવાન આવે અને આપણને જ્ઞાન આપે એ એવું નથી હોતું, એજ ઉપર ડિપેન્ડ કરતું નથી. તો આપણે ભૌતિક એવું હોય કે હું એજ પ્રમાણે મોટા છું, બરાબર. એમ કેટલી વાર કે તમારા કરતા મેં વધારે દિવાળી જોઈ છે, પણ એવું નથી હોતું. જે લોકો આપણે આધ્યાત્મિક આપણે એક વખત આ ભક્તિની પ્રોસેસમાં આવી ગયા ને તો પણ જેની વહેલી દીક્ષા થઈ હોય ને એ સિનિયર, બરાબર. તો એજમાં મોટા હોય તો પણ મોડી દીક્ષા થઈ હોય તો એ જુનિયર. કેમ કે એને ગુરુનો આશ્રય જલ્દી મળ્યો, એ ભગવાન તરફ જલ્દી આગળ વધ્યા, તો એ સિનિયર. એવી રીતના. અને આ તો ભગવાન સાક્ષાત કપિલ મુનિ છે એ દેવહૂતિ માતાના ઘરે પુત્ર તરીકે જન્મ લીધો છે અને એ માતાને સરસ મજાનું જ્ઞાન આપે છે. ને એ જ્ઞાન પ્રાપ્ત થયા પછી દેવહૂતિ માતા છે એ ભગવાનની સ્તુતિ કરે છે. તો સ્તુતિ છે એ 3, 33 અને 2 એટલે ત્રીજો સ્કંદ 33મો અધ્યાય અને બીજા શ્લોક થી ચાલુ થાય છે. શું કે છે દેવહૂતિ માતા? તો દેવહૂતિ રૂવાચ યથાપ્યજોનંત સલિલે શયાનમ ભૂતેન્દ્રિયાર્થાત્મમય વપુસ્તે ગુણ પ્રવાહમ શદ અશેષ બીજમ દધ્યો સ્વયં જઠરા અબ્ધજાત. તો અનુવાદ કોઈને વાંચવો છે? હરે કૃષ્ણ. હું વાંચું છું. હા, વાંચો. ચલો. દેવકૃતિએ કહ્યું, બ્રહ્મા દેવહૂતિ, કૃતિ નહીં, હૂતિ. દેવહૂતિએ કહ્યું, બ્રહ્મા અજન્મ કહેવાય છે, કારણ કે વિશ્વના તળિયે સાગરમાં તમે શયન કરો છો. તમારા નાભિ પ્રદેશમાંથી ઉત્પન્ન થયેલા કમળમાંથી તેમનો જન્મ થયો છે. એ બ્રહ્માએ પણ જેમનો દેહ અનંત કોટી બ્રહ્માંડોનું ઉદ્ભવ સ્થાન છે એવા આપને માત્ર ધ્યાન જ કર્યું હતું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. તો અહીંયા દેવહૂતિ માતાજી શું કે છે, પ્રભુપાદજી એના પરપટમાં સરસ મજાનું સમજાવે છે કે બ્રહ્મા છે એ અજન્મા છે. બ્રહ્માનું એક નામ અજ છે. બરાબર. આપણે જન્મનું વિચારી તો આપણને તરત ભૌતિક જન્મ યાદ આવે કે ભૌતિક માતા હોય, પિતા હોય, બંનેનો સંબંધ થાય અને એમાંથી એક ભ્રૂણ થાય ને એમાંથી બાળક, ગર્ભસ્થ બાળક હોય ને એનો જન્મ થાય. પણ બ્રહ્માના વિષયમાં એવું નથી. બ્રહ્માજી ક્યાંથી આવે છે કે જે ગર્ભોદકશાહી વિષ્ણુ છે એની નાભી નાળ, એમને સૃષ્ટિનું સર્જન કરવાનું વિચારે તો એમની નાભી નાળ હોય અને એ નાભી નાળના છેડે એક કમળ હોય અને એ કમળ ઉપર નાનકડા બ્રહ્માજીનો જન્મ થાય છે. તો આવી રીતે જોઈને તો ભૌતિક રીતે એમના માતા કે પિતા કોઈ પણ નથી, એટલે બ્રહ્માજીને અજન્મા કહેવાય છે. તો એ બ્રહ્માજી છે એ ગર્ભોદકશાહી વિષ્ણુમાંથી આવે છે. તો એ એમને કહે છે કે જ્યારે બ્રહ્માને પણ તમારા દર્શન કરવાની ઈચ્છા થાય ને તો એમને ધ્યાન કરવું પડે છે. જો બ્રહ્માજીનો જન્મ થઈ ગયો પછી બ્રહ્માજી વિચારે કે હવે હું તો આવી તો ગયો પણ મારે કરવાનું શું છે, ખબર હતી નહીં એમને. તો એ નાભી નાળમાંથી જે આવ્યા હતા ને, કમળ પતે એટલે આમ આખી નાળ હોય, બરાબર. કમળની ઓલી શું કહેવાય એને, આપણે કેટલું બધું આટલી મોટી આપણે આમ લેતા હોય ને ભગવાનને ચડાવવા કમળ, તો પણ એમાં કેટલી બધી એમાં એક આમ પાઇપ જેવી આખી નાળ હોય, પોલી હોય, એકદમ ગોલો હોય. તો એ છે એ બ્રહ્માજી અંદર જઈ આવ્યા. કેટલાય સુધી અંદર અંદર ગયા કે કાંઈક એનું એન્ડ મળે મને, કે ત્યાં કોક હોય કે એને હું પૂછું કે શું કરવું, પણ ત્યાં કાંઈ એમને મળ્યું નહીં. પછી એ કેટલાય આમ વિચાર્યું ને કે શું કરવું, તો એમને બે શબ્દ સમજાયા, ત અને પ. તપ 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 એટલે તપ મીન્સ તપસ્યા, કે તમે તપસ્યા કરો, ધ્યાન કરો. પછી બ્રહ્માજી કે સારું ચલો હવે આજ મારે કરવાનું છે. એટલે બ્રહ્માજી છે એ વર્ષોના વર્ષો સુધી તપસ્યા કરી, ધ્યાનસ્થ થઈ ગયા. ત્યારે ભગવાને એમને જ્ઞાન આપ્યું, વેદોનું જ્ઞાન, જેટલું પણ જ્ઞાન આવે છે એ બધું ભગવાન એમને કર્યું. તો કે છે દેવહૂતિ માતાજી કે બ્રહ્માજીને પણ તમારું ધ્યાન કરવું પડે, તમને મેળવવા હોય તો, તમારા પ્રત્યક્ષ દર્શન કરવા હોય તો. એ પણ ધ્યાન કર્યા વગર મેળવી શકતા નથી દર્શન. તો અમારા બધા જેવા જે છે એનું તો કેવું જ શું એમ. આપણે તો કેટલું કરીએ તો પણ ભગવાનના દર્શન ન થાય. ભગવાનમાંથી જન્મ થયો છે એ બ્રહ્માજીને પણ પ્રાપ્ત કરવા હોય તો એમને એનું ધ્યાન કરવું પડે. તો આ શ્લોકમાં છે એ દેવહૂતિ માતાજી શું કે છે કે ગર્ભોદકશાહી વિષ્ણુ છે એ ગર્ભોદકશાહી સમુદ્રમાં શયન કરે છે. તો આપણે સૌથી પહેલા તો આપણને યાદ હોવું જોઈએ કે ગર્ભોદકશાહી વિષ્ણુ કોણ છે, ક્યાંથી આવે છે, બરાબર. તો સૌથી પહેલા તો આપણે એક વખત સૌથી પહેલા કોણ હોય, વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ? બોલી જાઓ ચલો. કૃષ્ણમાંથી વિષ્ણુ આવે. તો સૌથી પહેલા તો ભગવાન, બરાબર. પછી ભગવાનમાંથી ચતુર્વ્યુહ આવે, સંકર્ષણ, વાસુદેવ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. પછી સૌથી પહેલા બલરામજી આવે, સોરી, ભગવાનમાંથી બલરામજી, પછી બલરામજીમાંથી આ ચતુર્વ્યુહ, પાછા એમાં સંકર્ષણ છે એમાંથી પાછા આ 4 આવે અને ફરીથી સંકર્ષણ છે એમાંથી આજે ભગવાનના 3 વિષ્ણુ. સૌથી પહેલા વિષ્ણુ મહાવિષ્ણુ, બરાબર. મહાવિષ્ણુના એક એક રંધ્રોમાંથી એક એક બ્રહ્માંડની રચના થાય. જ્યારે એ શ્વાસ અંદર લે ત્યારે બધા અંદર જતા રહે, જ્યારે એ શ્વાસ બહાર છોડે ત્યારે બધા બહાર નીકળે. તો એવા અસંખ્ય બ્રહ્માંડોની રચના ભગવાન મહાવિષ્ણુ દ્વારા થાય. પછી એ એક બ્રહ્માંડ હોય તો એમાં એક સર્જન કરતા હોય ગર્ભોદકશાહી વિષ્ણુ છે. ગર્ભોદક પોષણ, ગર્ભોદકશાહી સમુદ્ર છે એમાં હોય અને એક પછી એમાંથી બ્રહ્માજીનું સર્જન કરે ને બ્રહ્માજીમાંથી આખી સૃષ્ટિનું સર્જન થાય. અને એ જે જીવ છે, એક એક જીવ છે એના હૃદયમાં એક એક રહેલા હોય એવા પરમાત્મા આપણે કહીએ. તો એ કયા વિષ્ણુ? બોલો ચલો. હરે કૃષ્ણ. કારણોદકશાહી અથવા ક્ષીરોદકશાહી. હરી બોલ. ક્ષીરોદકશાહી અથવા કારણોદક બંને એક જ છે. તો એ બંને છે એ આપણા હૃદયમાં રહેલા હોય. તો એ કે છે કે એ વિશાળ, કેટલા વિશાળ ભગવાન હોય કે જળ રાશિ, બ્રહ્માંડના તળિયે જે વિશાળ જળ રાશિ છે એમાં ભગવાન શયન કરે છે અને એમાં
એ છે એ ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે પ્રખ્યાત છે. કેમ? તો કે ગર્ભોદકશાહી ઓશન જે સમુદ્ર છે એમાં શયન કરે છે, એટલા માટે એમને ગર્ભોદકશાહી વિષ્ણુ કહેવાય છે. તો ભગવાનનો દેહ છે એ કેવો દેહ છે? એકદમ દિવ્ય છે. એ પ્રકૃતિના સ્પર્શમાં ક્યારેય આવતો નથી. અને ભગવાનનો દેહ છે, ભગવાન છે એ જ્યારે સૃષ્ટિનું સર્જન નતું થયું ત્યારે પણ વિદ્યમાન હતા. બ્રહ્માજી છે એ ક્યાંથી આવે છે? તો કે ભગવાન ગર્ભોદકશાહી વિષ્ણુમાંથી. ને ભગવાન આપણે એમ વિચારી કે બ્રહ્માજી છે એને સૃષ્ટિનું સર્જન કર્યું. આપણે કહીએ ને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો બ્રહ્માજી છે એ સર્જન કરતા, વિષ્ણુજી છે એ પાલન કરતા, અને શિવજી છે એ એને ડિસ્ટ્રોય, એનો વિનાશ કરતા. તો બ્રહ્માજીએ સર્જન કર્યું તો બ્રહ્માજી પહેલા પણ આ ભગવાન હતા. એટલે ભગવાનનો દેહ છે એ દિવ્ય દેહ છે. અને જ્યારે સૃષ્ટિનું સર્જન થયું એ પહેલા પણ એ હતા. એટલે ભૌતિક પ્રકૃતિ છે એનું ઉદ્ભવ સ્થાન પણ ભગવાન તમે જ છો. દેવહૂતિ માતા કહે છે કે તમે ભૌતિક અભિવ્યક્તિના અને બધી સૃષ્ટિ, જે કોઈ આ સૃષ્ટિ છે અને એની શક્તિ છે, એના પાર્શ્વભૂમિ, એના જે કહેવાય ને કે એને શક્તિ આપનાર તમે છો. તેથી તમે સાંખ્ય શાસ્ત્ર, જે આ સાંખ્ય દર્શન કપિલ મુનિનું છે, એ મને સમજાવ્યું અને મને આ માયામાંથી છોડાવી. એમાં તો શું આશ્ચર્ય કે તમે તો આટલું બધું ઉદ્ભવ કરો છો, ભૌતિક શક્તિ, ભૌતિક સૃષ્ટિની જે શક્તિ છે એ તમે છો, તમે અચિંત્ય છો, તમે આ બધાથી પર છો. તો તમે મને આટલું જ્ઞાન આપો અને આ મોહમાયામાંથી છોડાવો, એમાં તો શું આશ્ચર્ય છે? અને તમે એમ કે આટલા શક્તિશાળી છો, છતાં પણ તમે મારા ગર્ભમાં આવો અને મારા કુખેથી એઝ એ બાળક તરીકે જન્મ લો, તો એ પણ ખૂબ જ મોટી વાત છે. એમ પણ આશ્ચર્ય નથી, કેમ કે ભગવાન ગમે તે કરી શકે છે. આગળ હમણાં સરસ મજાની બીજો શ્લોક આવશે ને, એમાં ભગવાનની લીલાઓનું વિશેષ વર્ણન કરશે. તો એમ કે છે કે એમાં કોઈ પણ આશ્ચર્ય નથી કે આખા બ્રહ્માંડની ઉત્પત્તિ તમારામાં થાય છે, છતાં પણ તમે એક કહેવાય ને કે ભૌતિક બાળક હોય એવા તમે મારા કુખેથી જન્મ લીધો, તો એમાં મને કોઈ પણ આશ્ચર્ય નથી. કેમ કે ભગવાન છે, તો ભગવાન છે એ ક્ષીરોદક્ષાયી વિષ્ણુ, આપણે કેટલા આમ કહેવાય ને કે આપણા 14 લોક છે, એક બ્રહ્માંડના એક ગર્ભોદક્ષાયી વિષ્ણુ હોય ને, તો એના નાભીમાંથી એક કમળનાળ ઉત્પન્ન થાય અને એની ટોચ ઉપર બ્રહ્માંડ. તો એ નાભીનાળ છે ને, એમાં આપણા 14 લોક, ઉધ્વ, અધ અને મધ્ય, બરાબર કેટલા બધા છે, ભૂર, ભૂવર છે ને, કેટલાય બધા, એ બધાય લોકો છે એ નાભીનાળમાં આવી ગયા. તો વિચારો કે આપણા વૈજ્ઞાનિકો છે એ આ ગ્રહ પૃથ્વી ઉપરથી મંગળમાં જઈ નથી શકતા, કે મંગળમાં પૃથ્વી શું કહેવાય જન છે જીવન કે નથી, એ શોધી નથી શકતા, કે એકદમ નજીકના નજીક મંગળ છે, બરાબર. પછી ગુરુ ને શુક્ર ને યુરેનસ ને નેપચ્યુન ને પ્લુટો ને એ બધાની તો વાત જ શું કરવી. તો એક ખાલી બ્રહ્માંડ આપણું છે, એના જે આ 7 ગ્રહો છે, એક આપણી પૃથ્વી સોલર સિસ્ટમ, એમાં 7 ગ્રહો છે, એમાં પણ આપણે નથી બધું વૈજ્ઞાનિક રીતે આપણે કંઈ પણ કરી શકતા એક્સપેરિમેન્ટ, કે ત્યાં પણ જઈ નથી શકતા. પણ ભગવાનની તો જે નાભી નાળ છે, જે ભગવાનની નાભીમાંથી ઉત્પન્ન થયેલી છે, એમાં તો એવા 14 લોક સમાયેલા છે. તો એક લોક કેટલું વિશાળ હોય, એવા 14 લોક. તો એ નાભી નાળ કેટલી વિશાળ હશે, અને એ ભગવાન કેટલા વિશાળ હશે, બરાબર. તો એમાં કઈ પણ આશ્ચર્ય નથી કે ભગવાન તમે તો આટલા વિશાળ છો, છતાં પણ તમે આટલા નાનકડા થઈ અને મારા કુખેથી એઝ એ પુત્ર તરીકે જન્મ લીધો છે. પછી આગળ શું છે, 3જા શ્લોકમાં, સએવ વિશ્વસ્ય ભવાન વિદ્યતે ગુણ પ્રવાહેણ વિભક્ત વીર્ય સગાર્ધ નિવો અવિથથાભિસંધિર આત્મેશ્વરો અતકર્ય સહસ્ત્ર શક્તિ. ચલો, કોઈને વાંચવો છે અનુવાદ એનો? હરે હું કૃષ્ણ. વાંચું માતાજી? હું હા, વાંચું? વાંચો ચલો. હે પ્રિય પ્રભુ, જો કે આપને વ્યક્તિગત રીતે કોઈ તુલ્ય નથી, છતાં આપે પ્રાકૃત ગુણોના પ્રવાહમાં આપની શક્તિઓને વહેંચી છે, અને તે કારણે વિશ્વ સૃષ્ટિનું સર્જન, ધારણ, પોષણ અને વિસર્જન થાય છે. હે ભગવાન, આપ સ્વયં નિર્ણય કરનારા છો અને બધા જીવો માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો. તેમને માટે
આપે આ ભૌતિક સૃષ્ટિની રચના કરી છે અને આપ એક હોવા છતાં આપની અનંત શક્તિઓ અનેક રીતે કાર્ય કરી શકે છે. આ અમારા માટે અચિંત્ય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શું કે છે દેવહૂતિ માતાજી ફરીથી પ્રાર્થના કરે છે કે પરમ બ્રહ્મ ભગવાન તમે કોઈ પણ સ્પૃહા નથી, તમને સ્પૃહા મન કે કોઈ પણ ઈચ્છા કામના બરાબર એવી નથી, અને તમે પ્રાકૃત ગુણોના પ્રવાહમાં આપની શક્તિઓને વહેંચી છે. ભગવાન અનેકવિધ શક્તિઓ ધરાવે છે. આપણે ઈશોપનિષદ જોઈએ ને તો ભગવાનની અચિંત્ય શક્તિનું વર્ણન આવે છે. તમે દૂર પણ નથી, નજીક પણ નથી. તમે સ્થિર પણ છો, તમે ચલિત પણ છો, તમે મન કરતા પણ તેજ ગતિ ધરાવો છો, તમે એક પણ છો, અનેક પણ છો. કેટલી બધી અચિંત્ય શક્તિઓ ભગવાનમાં છે. તો ઉપનિષદમાં એનું સમર્થન કરે છે અને કહે છે કે ભગવાન કરતા વધારે મહાન કોઈ નથી. બરાબર, ભગવાન આમ એમ કહેવાય ને કે સર્વોચ્ચ કોણ છે તો કે ભગવાન, અને ભગવાનની સક્ષમ કોઈ છે નહીં. બધા છે એ ભગવાનથી નીચે ઉતરતી કક્ષાના છે. તો એક છે ને અપરાધ પણ છે કે શિવ, બ્રહ્મા અને વિષ્ણુને ભગવાનના સમાન અથવા તો ભગવાનથી સ્વતંત્ર સમજવા. शिव ब्रह्मा आदि देवों को भगवान के नाम के समान अथवा उनसे स्वतंत्र समझवा. तो भगवान थी विशेष तो हाँ, भगवान थी विशेष तो कोई छे ज नहीं, भगवान थी चढ़ियातुं तो कोई छे ज नहीं, पण भगवान थी समकक्ष पण कोई नहीं. बराबर, बधा छे ए भगवान करता नीचा, एटले ए नाम अपराधनो अलग ज मतलब थाय छे. पण आपणे ए जे જોઈએ કે એમાં એમ છે કે એના કરતા સ્વતંત્ર પણ નથી અને એના કરતા સમાન પણ નથી ભગવાનથી. તો ભગવાન છે એ સર્વ શક્તિમાન અને સર્વશ્રેષ્ઠ, એટલે જ આપણે કહીએ કે પૂર્ણ પુરુષોત્તમ. બરાબર, કોણ છે તો કે ભગવાન શ્રી કૃષ્ણ. તો એમની શક્તિ છે, ભગવાનની શક્તિ, એના વડે જ બધું થાય છે. આપણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શિવજીની વાત કરીને તો આપણે શિવજી છે એ વિનાશ કરે છે, વિષ્ણુજી છે એ પાલન પોષણ કરે, અને બ્રહ્માજી છે એ સૃષ્ટિનું સર્જન કરે. તો આ બધી એમનામાં શક્તિ બ્રહ્માજીમાં, વિષ્ણુજીમાં, શિવજીમાં ક્યાંથી આવી તો કે એ બધી શક્તિનું સંચાર કરવા વાળા પણ તમે જ છો. જો આપણે કેટલી વખત એમ થાય કે શિવજી તો મહાદેવ છે ને, હું તો શિવજીનો જ ભક્ત, હું તો એની જ પૂજા કરું. પણ શિવજી છે એને મહાદેવ બન્યા તો એમને એ શક્તિ ક્યાંથી મળી તો એ ભગવાન પાસેથી. ટૂંકમાં ભગવાન છે એ બધું જ નિયંત્રણ કરે છે, બધું જ. બરાબર, સર્જન કરવાની બ્રહ્માજીને કોને કીધું સૃષ્ટિનું સર્જન કરવાનું? બ્રહ્માજી તો એને તો કઈ સમજાતું નહોતું શું કરવું મારે. તો ત અને પ એવા બે શબ્દ સંભળાણા અને બ્રહ્માજીએ તપ કર્યું અને એમને વેદોનું જ્ઞાન પ્રાપ્ત થયું અને એમને સૃષ્ટિનું સર્જન કર્યું. તો ધારણ પોષણ કરવા વાળા વિષ્ણુ છે, આપણે હમણાં 3 વિષ્ણુની વાત કરી, તો એ વિષ્ણુની શક્તિ ક્યાંથી આવી? કૃષ્ણમાંથી. વિસર્જન કરવાની શક્તિ શિવજી પાસે છે, તો શિવજી પાસે એ શક્તિ ક્યાંથી આવી? કૃષ્ણ પાસેથી. તો આ બધી જ શક્તિઓ છે એ જો કોઈ આપી શકે તો એ છે ભગવાન શ્રી કૃષ્ણ. કેમ કે મારી પાસે કઈક હોય તો હું કોઈકને આપી શકું. બરાબર, એટલે ભગવાનની શક્તિ કેવી છે તો કે ખૂબ જ અચિંત્ય શક્તિ છે ભગવાનમાં, આપણે વિચારી ન શકીએ એવી. હવે ભગવાન છે એ એની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટે કોઈ ઉપર ડિપેન્ડન્ટ નથી. બરાબર, આપણે કઈક ઈચ્છા રાખી તો આપણને એમ થાય કે હવે ક્યારેક ન થાય તો આપણને કોઈક આશ્વાસન કેમ આવે, હશે હવે ચલો ભગવાનની ઈચ્છા, કે તારા લકમાં એવું નહીં હોય એટલે ન થયું. આપણે એવી રીતના કોઈ દુઃખી માણસને મનાવતા હોય. બરાબર, પણ ભગવાનને જયારે એની ઈચ્છા પૂરી કરવી હોય ત્યારે એમને એવી કોઈ પણ વસ્તુ નથી કે કોઈક ઉપર એને ડિપેન્ડ રહેવું પડે. ટૂંકમાં પોતે જ પોતાની ઈચ્છા પરિપૂર્ણ કરી શકે છે, પોતે જ. એટલે કે સચ ચિત આનંદ. સતે ભગવાન, ચિત જ્ઞાન પણ ભગવાન અને આનંદ પણ ભગવાન. બરાબર, તો આપણી ઈચ્છાઓનો નિકાલ કે પાર થશે, આપણને એ ઈચ્છિત વસ્તુ મળશે કે ઈચ્છિત પરિણામ મળશે કે નહીં મળે એનો આધાર ભગવાન ઉપર રહેલો છે. પણ ભગવાનની ઈચ્છિત વસ્તુઓ છે એ ભગવાન સ્વયં જ કરી શકે છે, એને કોઈ ઉપર આધાર રાખવાની જરૂર પડતી નથી. એટલા માટે જ આપણે ભગવાનની શક્તિ અકલ્પ્ય છે, આપણે કલ્પના પણ ન કરી શકીએ. કે સામાન્ય જીવાતમાં હોય જે ભક્તિમાં ન હોય તો આપણે એને કહીએ કે ભગવાન એક અવતાર હતા, વરાહ અવતાર. એનો જે પગ હતો એ છે જે નીચે સમુદ્રમાં
આ લોકનો સમુદ્ર નહીં, આ પૃથ્વી ઉપરનો નહીં, બીજો જે નીચે એકદમ સમુદ્ર છે ત્યાં, અને એમનું શીર જે બ્રહ્મલોક થી પણ ઉપર એટલો મોટો વરાહ અવતાર હતું, એવડો મોટો ભગવાન ભૂંડ બન્યા હતા. તો હવે એમ કે જા ગપ્પા મારમાં, એવડું મોટું થોડું ભૂંડ હોય, કોઈ આપણી વાત માને નહીં. પણ આપણે ભક્તિમાં આગળ વધીએ, બધું વાંચીએ, આપણે ભક્તો પાસે સાંભળીએ, ત્યારે આપણને એમ થાય કે ના, સાચી વાત છે કે ભગવાન છે એ કલ્પિત નથી, આપણે એની કલ્પના પણ કરી શકીએ નહીં, એટલે જ અકલ્પિત છે ભગવાન. એટલે વૈદિક શાસ્ત્રો કે જે વેદો છે એમાં પ્રમાણભૂત શાસ્ત્રમાં પણ ભગવાનને શું કીધું છે? જ્ઞેય, કે જે જાણવા જેવું છે એ શું છે? ભગવાન છે. જ્ઞાન ભગવાન માંથી આવે છે, અને જ્ઞેય તત્વ જે કોઈ જાણવા જેવું છે એ ભગવાન છે. એક વખત આપણે ભગવાનને જાણી લીધા તો પછી આપણે કાંઈ પણ જાણવાની જરૂર હોતી નથી. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કે વેદોમાં પણ જાણવા જેવું છે એ શું છે? માત્ર ભગવાન. ભગવાનને જાણી લો તો તમારે વેદ જાણવાની પણ જરૂર નથી. હવે આગળ પ્રભુપાદ આપણને સમજાવે છે કે આ સૃષ્ટિની રચના શું કરવા માટે કરવામાં આવી. તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ્યારે જીવ છે એ એવું વિચારતા હતા કે અમારે પણ આ ભૌતિક સૃષ્ટિ છે એને ભોગવવી છે, અમારે પણ એમ કે ભોગતા માત્ર કૃષ્ણ એવું કેમ, અમારે પણ આ સૃષ્ટિને ભોગવવી છે, અમારે પણ આ ભૌતિક પ્રકૃતિ છે એનું આસ્વાદન કરવું છે. તો ભગવાને કીધું ચલો કાંઈ વાંધો નહીં, હું તમારા માટે સરસ મજાની આ સૃષ્ટિ પૂરી પાડું. તો ભગવાન છે એવી રીતના સૃષ્ટિની રચના કરે છે, અને વિવિધ પ્રકારના જીવોને જે ઈચ્છાઓ આપણે કરીને એ ઈચ્છા પૂર્ણ કરવા માટે આપણને એ પ્રમાણેનું શરીર પ્રાપ્ત થયું, અને એ પણ ભગવાનની અકલ્પ્ય શક્તિ દ્વારા. એટલે અહીંયા દેવહૂતિ માતા કહે છે કે એ અમારા માટે અચિંત્ય છે, અમે ચિંતન જ ન કરી શકીએ. આપણે કઈક સર્જન કરવું હોય તો કરી શકીએ. આજ સુધી કેટલા વૈજ્ઞાનિકો છે કે કઈ રીતે શરીરમાંથી આત્મા બહાર જાય છે એ શોધી નથી શક્યા, કે કઈ રીતે હાર્ટ છે એ પંપ કરતું હોય, અમુક સમય થાય તો ઓટોમેટિક હાર્ટ બંધ થઈ જાય, પછી આર્ટિફિશિયલ કેટલી ટ્રાય કરે પણ એ હાર્ટ ફરીથી ધબકતું ચાલુ થાય નહીં. એટલે માણસનું મૃત્યુ થઈ જાય ને તો બંધ થઈ જાય. તો એ બધું કઈ રીતના થાય છે? બધું જ ભગવાન દ્વારા થાય છે. એટલે ભગવાનની શક્તિ છે એ અચિંત્ય છે. પછી આગળ જોઈએ શું કે છે? સત્વમ ભૃતો મે જઠરેન નાથ, કથમ તુ યશોદર એતદાશિત, વિશ્વમ યુગાંતે વટપત્ર એક, શેતે સ્મ માયા શિશુર અગ્રિપાન. તો વાંચો કોઈક અનુવાદ. ચલો. હરે કૃષ્ણ. હરે અનુવાદ. કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે આપે મારા ઉદરમાંથી જન્મ લીધો છે. હે મારા પ્રભુ, જેમના ઉદરમાં સમગ્ર વિશ્વ સૃષ્ટિ સમાયેલી છે, એવા આપ પરમ બ્રહ્મ માટે તે કેવી રીતે શક્ય થયું? તેનો ઉત્તર એ જ છે કે તે શક્ય છે કારણ કે આપ કલ્પના અંતે વડના એક પાંદડા પર શયન કરો છો, અને એક નાના બાળકની જેમ આપના ચરણ કમલનો અંગૂઠો ચૂસો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો સરસ મજાની એક ભગવાનના ભક્ત બિલ્વ મંગલ ઠાકુર, આપણે એની કથા જોઈ છે ને લેવલ 1 માં, આંખો ફોડી નાખે છે, બરાબર. તો એ બિલ્વ મંગલ ઠાકુર ભગવાનના આ સ્વરૂપની સુંદર મજાની સ્તુતિ કરે છે. કરારવિંદમ મુખારવિંદમ પદારવિંદમ વિનિવેશયંતમ. પછી એમ આવે ને વટસ્ય પટસ્ય વટસ્ય પત્રસ્ય પુટેશ્યાનમ બાલમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. હરે બોલ, ખૂબ સરસ. તો એ જ ભગવાનનું સ્વરૂપ છે, એને દેવહૂતિ માતાજી યાદ કરે છે, અને શું કે છે કે કેટલી વખત પ્રલય આવે ને તો પ્રલય જળ આમ કેવો હોય, આખો એટલું આમ સમુદ્ર જળ છે એ એકદમ મોજા એટલા ઉછળતા હોય, અને આખી પૃથ્વી ઉપર પડી વળે, અને આખી પૃથ્વી જેટલી પણ ભૌતિક સૃષ્ટિ છે એનો વિનાશ થઈ જાય. તો એ પ્રળય જળ જ્યારે હોય ત્યારે ભગવાન એક વટપત્ર, એક વટનું પાંદડું હોય ને એના ઉપર શયન કરતા એકદમ નાના શિશુ, એવો ફોટો પણ ખૂબ જ આવે છે નહીં? એક આમ વટપત્ર હોય એમાં ભગવાન સૂતા હોય, અને પગનો અંગૂઠો ભગવાન મોઢામાં નાખીને ચૂસતા હોય. તો એ સૂચવે છે કે તમે પ્રલય જળ જ્યારે વિનાશ થવાનો હોય, પ્રલય થવાનો હોય,
ત્યારે તમે આવી રીતના શયન કરો છો તો મારા જેવા સાધારણ સ્ત્રીના ઉદરમાં તમારું આવવું એ બિલકુલ આશ્ચર્યજનક નથી. એમ કે ભગવાને પેલા કીધું ને કે બધા જ બ્રહ્માંડો બધું તમારામાંથી આવે છે, તમારી શક્તિ આટલી છે, તમે આટલા ગર્ભોદક્ષાઈ વિષ્ણુ છો, વિશાળ છો, તો તમે મારા ઉદરમાં કઈ રીતના સમાઈ ગયા, તમે મારા ઉદરમાંથી કઈ રીતના જન્મ લીધો? તો પાછી એમની આન્સર પણ દેવહૂતિ માતા જ આપે છે. શું કે છે કે હા, તમારા માટે તો બધું શક્ય છે. કેમ શક્ય છે? તો કે તમે તો પ્રલય જળ આવી ગયું હોય ને ત્યારે પણ એક નાના વટપત્ર ઉપર એક નાનકડું શિશુ બનીને સૂવો છો, શયન કરો છો, અને તમારા નાનકડા ચરણ કમળ જે હોય નાનકડા બાળકના એ તમે પગનો અંગૂઠો લઈ અને મોઢામાં ચૂસો છો. તો તમારા માટે એવું કઈ નથી કે જે પોસિબલ નથી. એટલે અહીં પ્રભુપાદજી આપણને સમજાવે છે કે આપણને એમ થાય કે ગૃહસ્થો માટે તો ભક્તિ ખૂબ જ અઘરી છે, ગૃહસ્થ તો આમ કરે, આમાં પડી જાય, કમાવાનું હોય, એમને તો આમ કરવાનું હોય, તેમ કરવાનું હોય, જોબ હોય, બાળકો હોય, પત્ની હોય, તો એ કઈ રીતના કરી શકે? તો દેવહૂતિ માતા અહીંયા આપણને સમજાવે છે કે કોઈ ગૃહસ્થ છે કે એ જો ભગવાનની ભક્તિ કરવા ઈચ્છે તો એ પણ એના બાળકો સાથે કુટુંબ જીવનનો આનંદ માણતા માણતા પણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને પોતાના બાળક તરીકે પ્રાપ્ત કરી શકે છે, જેવી રીતના નંદ મહારાજ અને યશોદાએ કર્યા હતા. તમને ખબર છે નંદ મહારાજ ને યશોદાજી કેટલાય વર્ષો સુધી ભગવાનની તપસ્યા કરી હતી. એક સમયે શુતપા અને પૃશ્નિ હતા. નંદ મહારાજ અને યશોદાજી હતા કે પછી દેવકીજી ને વાસુદેવજી હતા? કોણ છે? હરે કૃષ્ણ, હેમાંગી માતાજી તમે કરેક્ટ કરો તો નંદ મહારાજ અને યશોદા માતાજી કે દેવકી અને વાસુદેવજી? શુતપા અને પૃશ્નિ કોણ હતા? દેવકી અને વસુદેવજી માતા. દેવકી હા અને તો એ વસુદેવ. હા તો દેવકી અને વાસુદેવજી, શુતપા અને પૃશ્નિ, બરાબર. તો એ પણ ગૃહસ્થો હતા અને બંને લગ્ન કરી અને ગૃહસ્થ જીવન જીવતા હતા, પણ એટલું તપસ્યા કરી અને એમને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન તમે એઝ એ બાળક તરીકે મારા ઘરે જન્મ લો, અને એ પણ 3 વખત. તો ભગવાન એમને તથાસ્તુ કહે છે અને એમના ગર્ભમાંથી એઝ એ બાળક તરીકે જન્મ લે છે. પેલા જન્મ લે ને એ પેલા એમને યાદ અપાવે કે તમે આ હતા અને મેં તમને વચન આપ્યું હતું, વરદાન આપ્યું હતું, એટલે હું તમારે ત્યાં બાળક તરીકે જન્મ લઉં છું. અને પછી એમને એ બધું છે એ જે ભગવાન સાથે વાત થઈ હોય ને એ એમને ભૂલવાડી દે. તો એવી રીતના કોઈ પણ ગૃહસ્થ માણસ છે એ ભગવાનનું ભક્તિ કરી શકે અને ભગવાનના માતા પિતા બની શકે. અને ભગવાન સ્વયં પોતાનો અંગૂઠો ચૂસે છે, એ તો સૌથી અદ્ભુત વસ્તુ છે. કઈ રીતના કે કેટલાય બધા મહર્ષિઓ હોય, ભક્તો હોય, સાધુ હોય, સંતો હોય, તો એ ભગવાનના ચરણ કમળની સેવામાં ખૂબ જ એમ આપણે હંમેશા કે ભગવાનના આપણે કહીને ચરણારવિંદ, ભગવાનના ચરણમાં આપણે સ્થાન મેળવવાનું છે. તો ભગવાનને એવું થાય કે આ ચરણ કમળ છે એમાં એવું તો કયું દિવ્ય સુખ મળે છે કે આ બધા એનું ધ્યાન કરે છે, એમાં સ્થાન મેળવવાની વાત કરે છે. તો ભગવાન કે લાવો ને, ચલો હું ટેસ્ટ કરી, હું આસ્વાદન લઉં કે એમાં શું મળે છે. તો એ કારણે ભગવાન છે એમનો અંગૂઠો ચૂસે છે. અને ભગવાનને પણ જે ભક્તોને એમાં રસ આસ્વાદન થાય ને એ ભગવાનને પણ દિવ્ય રસ આસ્વાદન થાય છે. અને વારંવાર એટલા માટે ભગવાન આ સ્વરૂપ લે છે અને ભગવાનનો અંગૂઠો છે એ ચૂસે છે. એટલે ભગવાનને કેટલી વખત એમ થાય ને કે ભક્તોને આમાં શું આનંદ આવતો હશે. ભગવાનને એમ થાય કે ભક્ત શિરોમણી શ્રીમતી રાધારાણી છે એ ભગવાનની આટલી સેવા કરે અને કેવું કે એમનો જે આનંદ આવતો હોય ને ભગવાનની સેવા કરવામાં એ દિવસે ને દિવસે વધતો જ જાય. તો ભગવાન એમ થાય કે રાધારાણીને એવું તો શું આ દિવ્ય આનંદ મળે છે, ચાલો ને હું એ આસ્વાદન કરું, હું પણ એ ટેસ્ટ ને ફીલ કરું. તો એટલા માટે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે અને એ ભક્તનો ભાવ, એ રાધારાણીનો ભાવ છે કૃષ્ણ પણ ભાવ છે રાધારાણીનો. અને એ દિવ્ય આસ્વાદન ભગવાનની કે ભગવાનની ભક્તિમાં શું આનંદ છે એ હું ચાખું, હું એ લઉં. તો એ કારણે ભગવાન છે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં આવે છે અને જે માધુર્ય, દિવ્ય રસના માધુર્ય રસ છે એનો આસ્વાદન કરે છે. તો એવી રીતના ભગવાન છે એ નાનકડા બાળક બની જાય છે. એમ તો એ ભગવાન માટે શક્ય છે કે ભગવાન કાંઈ પણ કરી શકે.
બરાબર, આપણે જોયું ને કે એટલા 6 દિવસના હતા ત્યારે એટલી વિશાળ કઈ પૂતના હતો એનું વધ કરી દીધો. પછી ભગવાન 7 વર્ષના 11 વર્ષના હતા ત્યારે એમને ગિરિરાજ ગોવર્ધનજી તટની આંગળી ઉપર ઉપાડી અને આખી વૃંદાવનની ગિરિરાજ ગોવર્ધનજીથી વરસાદથી ઇન્દ્રના કોપથી એમને રક્ષા કરી. એટલે ભગવાન માટે કઈ પણ શક્ય છે. હવે કંસ કેટલો મહાન, કેટલો ખુખાર, આમ કહેવાય ને એકદમ શક્તિશાળી એવો રાક્ષસ હતો, તો ભગવાને મુક્કો મારીને એનો વધ કરી નાખે છે. બરાબર, તો ભગવાન માટે કઈ પણ શક્ય છે, એમાં કઈ પણ એવું આશ્ચર્ય કરવા જેવું નથી, એવું દેવહૂતિ માતાજી આપણને કે છે. હવે આગળ જોઈએ શું કે છે. ત્વમ દેહ તંત્ર પશ્યમાય પાપમના નિદેશ ભાજામ ચ વિભો વિભૂતયે યથાવતારાસ્તવ શુકરાદય તથા અયમ અપી આત્મપથ ઉપલબ્ધતે લબ્ધયે. અનુવાદ કોણ વાંચશે? ચલો, હરે કૃષ્ણ. વાંચું માતાજી? વાંચો, નો વાંચો હોય એ વાંચો. હે વાલા પ્રભુ, પતિત જીવોના પાપ કર્મોનું શમન કરવા અને ભક્તિ તથા મુક્તિમાં તેમના જ્ઞાનની સમૃદ્ધિ કરવા માટે આપે આ ધારણ કર્યો છે. આ પાપી મનુષ્યો આપની દોરવણીને આધીન હોવાથી આપ સ્વેચ્છાએ વરાહ તથા બીજા અવતારો ધારણ કરો છો. તે જ પ્રમાણે આપને આધીન રહેલા જીવોને દિવ્ય જ્ઞાન ઉપલબ્ધ કરાવવા માટે આપ પ્રગટ થયા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શું કે છે કે આપણે પાછળનો શ્લોક જોયો એમાં ભગવાનના ગુણોનું, દિવ્ય ગુણોનું વર્ણન કર્યું. તો અહીંયા ભગવાનના પ્રાગટ્યનો હેતુ, શું કરવા ભગવાન પ્રગટ થાય છે, એ અહીંયા વર્ણન છે. કે જીવાત્માઓ છે એ પ્રકૃતિને ભોગવી, આપણે વાત કરીને કે જીવાત્માઓ આપણે બધાને પ્રકૃતિને ભોગવી હતી, આપણે પણ ભોગતા, એમ કે નહીં ભોગતા ભગવાન જ નહીં, અમે પણ ભોગતા આવીશું. તો એવું આપણને થયું એટલે ભગવાને આપણા માટે સૃષ્ટિની સર્જન કરી. એટલે આપણે એમાં સૃષ્ટિના જે ત્રણેય ગુણ છે, સત્વ, રજસ અને તમસ, એ ત્રણેયના બંધનમાં આપણે આવી ગયા. અને ભગવાન છે એ આપણને આપણી ઈચ્છા પ્રમાણે અલગ અલગ દેહ આપણને આપ્યો. તો ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે જ્યારે ભગવાન ક્યારે આવે છે, તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાસ્થાય સંભવામી યુગે યુગે. કે જ્યારે પણ ભગવાનના ભક્તો છે એની ખુશી માટે, એમની ઈચ્છાને પૂર્ણ કરવા માટે, પછી તો કે વિનાશ, જે દુષ્કૃતિન છે, જે પાપી મનુષ્ય છે, એ બધાની નાશ કરવા માટે અને ધર્મના સિદ્ધાંતોની સ્થાપના કરવા માટે વારંવાર ભગવાન આવે છે. અને વારંવાર ભગવાન વરાહ અને બીજા અલગ અલગ અવતારો છે એ ધારણ કરે છે. અને જે પતિત જીવો છે એને અલગ અલગ ઉપદેશો આપે છે, કે એના કારણે આપણે છે એ ભગવાન તરફ, જે ભગવાનના ધામમાં આપણે પાછા જઈએ, જ્યાંથી આપણે આવ્યા છીએ ત્યાંથી. એટલે ભગવાનના અલગ અલગ અવતારો થાય તો આપણે એ અવતારોનું, લીલાઓનું શ્રવણ કરીએ, એ અવતારની શુદ્ધ ભક્ત એ સ્તુતિ કરેલી હોય એનું શ્રવણ કરીએ, અને ધીમે ધીમે આપણામાં જે અભદ્ર અકલ્યાણ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સર, એ બધું દૂર થાય અને ભગવાન તરફ આપણે પ્રેમ થાય અને આપણે ભગવાનના ધામમાં જવા માટે લાયક બનીએ. જો જ્યાં સુધી આપણા હૃદયમાં મલિનતા છે ને, ત્યાં સુધી ભગવાન એમાં વાસ કરે નહીં. બરાબર, ભગવાન છે એ એકદમ શુદ્ધ, કોમળ, પવિત્ર, પાવન આપણું હૃદય થઈ જાય ને, ત્યારે ભગવાન એમાં વાસ કરે. એટલે અત્યારે આપણે જોઈ લેવાનું, આપણા હૃદયમાં કેટલું કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સર, ઈર્ષા, રાગ, દ્વેષ, કેટલાય બધાય છે ને, દ્વેષ કેટલું બધું ભરાયેલું છે. તો એમાં ભગવાન આપણને એમ થાય કે મારા હૃદયમાં ભગવાન છે, પણ નહીં. ભગવાન છે ખરા બધાયના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે, પણ એ આપણને કૃષ્ણ તરફ લઈ જાય. કે કૃષ્ણ પ્રેમ આપણા હૃદયમાં ક્યારે જાગૃત થાય? કે જ્યારે જેટલી આપણા હૃદયમાંથી આ બધો કચરો દૂર થશે ને, એટલું આપણામાં દિવ્યતા એડ થશે. જેમ જેમ આપણામાં એ બધું 5% ગયું તો 5% દિવ્યતા આવે. બરાબર, ધીમે ધીમે 100% જતું રહે. ને જયારે 100% દિવ્યતા આપણામાં આવી જાય, નિર્મલ આપણું હૃદય થઈ જાય, ત્યારે ભગવાન છે કહે છે કે આપણે
ભગવાનના ધામમાં જવા માટે લાયક બનીએ. એટલે ભગવાન છે એ આ બધા પતિત જીવોનો ઉદ્ધાર કરવા માટે અલગ અલગ અવતાર ધારણ કરે છે. તો એવી રીતના કપિલ ભગવાન, એ કપિલ છે એ પણ ભગવાનનો એક અવતાર છે. અને દેવહૂતિ માતા અહીંયા કહે છે કે આપણા બધા જ જીવોને દિવ્ય જ્ઞાન આપવા માટે ને આપણને બધાને ભગવાનના ધામમાં લઈ જવા માટે આ પૃથ્વી ઉપર તેઓ પ્રગટ થયા છે. તો ભગવાનનું પ્રગટવાનું કારણ શું છે? એકમાત્ર ભગવાનના ભક્તો છે એની ભગવાનના ધામમાં લઈ જવાનું. આપણે લાસ્ટ સેશનમાં પણ ચર્ચા કરી હતી, વિનાશાય ચ દુષ્કૃતા. તો એ ભગવાનનું પ્રાઇમરી પર્પઝ નથી, બરાબર. એ તો એ આવે છે કઈક લીલા તો કરવી પડે એટલા માટે એ બધા જે રાક્ષસો છે એનો વધ કરે છે. બાકી એક નાનકડો કોરોના વાયરસ કેટલા બધા ડેડ થઈ ગયા, બરાબર. ભગવાન એના હૃદયમાં છે જ, ક્યારે હાર્ટ એટેક આવી જાય ક્યારે જતા રહે, બરાબર, કઈ ખબર ન પડે. પણ ભગવાન શું કરવા આવે છે? તો પ્રાઇમરી પર્પઝ એમનો એક જ છે કે ભગવાનના ભક્તો ખુશ થાય છે એટલા માટે. હવે આગળ વધીએ. યન્ના મધ્યેય શ્રવણાનું કીર્તનાદ યત પ્રવહણાત યત સ્મરણાદપી કવચિત સ્વાદો અપી સદ્ય સવનાય કલ્પતે કૃત પુનસ્તે ભગવન્નું દર્શનાત. હરે કૃષ્ણ. કોણ વાંચશે અનુવાદ? હરે કૃષ્ણ માતાજી. હું વાંચું. વાંચું? હરે હરે કૂતરાનું કૃષ્ણ. માંસ ખાનાર ચાંડાળ કુટુંબમાં જન્મેલો મનુષ્ય પણ જો એકવાર ભગવાનના પવિત્ર નામનું ઉચ્ચારણ કરે, તેમનું કીર્તન કરે, તેમની લીલાનું શ્રવણ કરે, તેમને દંડવત પ્રણામ કરે કે તેમનું સ્મરણ કરે તો પણ તે વેદોક્ત યજ્ઞો કર્યાની પાત્રતા મેળવે છે. તો પછી જે મનુષ્ય ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરે છે તેમની આધ્યાત્મિક ઉન્નતિ વિશે તો વળી કહેવાનું શું હોય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા પવિત્ર નામનો જપ કરવામાં શું ફાયદો છે, બરાબર, નામ શ્રવણથી શું ફાયદો થાય છે એના વિશે વર્ણન કરેલું છે કે કીર્તન, શ્રવણ અને સ્મરણ એ કરવામાં આપણે ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ. તો રૂપ ગોસ્વામી પાદ ભક્તિ રસામૃત સિંધુમાં કહે છે કે જો એક વખત તમે ભગવાન હરિનું શુદ્ધ નામ લઈ લો તો તમારા બધા જ પાપ કર્મોના ફળ છે એમાંથી તમે મુક્ત થઈ જાઓ. છે ને કે જે પરિપક્વ છે, અપરિપક્વ છે, સંચિત છે, બીજમ, કુટમ, બધા જ પણ, બરાબર, એ બધા જ પાપ કર્મો છે એમાંથી તમે મુક્ત થઈ જાઓ. ભગવદ્ ગીતામાં પણ ભગવાન કહે છે ને કે સર્વધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. સર્વ પાપો, એવું નહીં કે આ જન્મના, ગયા જન્મના. આપણને એમ થાય કે આ જન્મમાં આપણે ભક્તિ કરી તો આ જન્મના પાપ જતા રહે, પણ ગયા જન્મમાં આપણે કરેલા છે એનું શું, બરાબર. એવા તો કેટલાય જન્મોથી આપણે પાપ કરતા આવીએ છીએ ને. તો ભગવાન એવું નથી કહેતા કે નહીં આ જન્મના પાપનું હરણ કરીશ, નહીં. જેટલા પણ સર્વે પાપ્યોભ્યો, તમારા બધા જ પાપો છે એનું હું હરણ કરી લઈશ. તમારે માત્ર શું કરવાનું છે? તો કે સર્વધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા જ ધર્મો છે એનો ત્યાગ કરી અને માત્ર ને માત્ર મારા જ શરણે આવો. તો બીજું એક પ્રભુપાદ અહીંયા આપણને કહે છે કે જે મનુષ્ય કીર્તન અને શ્રવણ દ્વારા શુદ્ધ થતો હોય તો એ મનુષ્ય છે એ વેદોક્ત યજ્ઞ કરવા માટે પાત્ર બને છે. તો આપણે કેવું હોય, યજ્ઞો કરવા હોય તો બ્રાહ્મણ કુળમાં જન્મેલો હોવો જોઈએ અને યજ્ઞોપવિત જે જનોઈ, આપણે કહીને જનેવું કહેવાય રિયલમાં, પણ અત્યારે અભ્રસ થઈને જનોઈ કરતા હોય, તો એ જનોઈ જનેઉધારી હોવો જોઈએ તો જ એ માણસ છે એ યજ્ઞ કરી શકે. જો જે બ્રાહ્મણ કુળમાં જન્મ થયો હોય ને અને જયારે એના લગ્ન થાય ને ત્યારે જો એને જનોવ, જે યજ્ઞોપવિત સંસ્કાર ન થયા હોય ને તો એના પેલા યજ્ઞોપવિત સંસ્કાર કરે અને પછી એના લગ્ન, કેમ કે લગ્નમાં લક્ષ્મીનારાયણનો યજ્ઞ કરવાનો હોય છે. તો જે માણસે યજ્ઞોપવિત જનોવ ન પહેરી હોય ને એ માણસ યજ્ઞ કરી શકે નહીં. એટલે એ બ્રાહ્મણ કુળમાં જન્મેલો હોવો જોઈએ, 10 પ્રકારના સંસ્કાર વિધિથી શુદ્ધ થયેલો હોવો જોઈએ અને જેણે વેદોનું અધ્યયન કરેલું હોવું જોઈએ. તો એ માણસ છે એ પાત્ર થાય કે એ વેદોક્ત, જે વેદોમાં કહેલા છે એ યજ્ઞો કરી શકે. પણ અહીં શું કીધું છે? સદ્ય શબ્દ વાપરેલો છે ને. તો જે માણસ કૂતરા ખાવાના ચાંડાળના કુળમાં જન્મ થયો હોય છતાં પણ જો એક વખત હરે કૃષ્ણ નામનું, પવિત્ર નામનું ઉચ્ચારણ કરે, કીર્તન કરે, લીલા કરે, શ્રવણ કરે તો
એ માણસ છે એ તત્કાળ તરત જ સદ્ય, બરાબર, સદ્ય એટલે તરત જ એ છે એ એટલો લાયક, એટલી એનામાં પાત્રતા આવી જાય છે કે એ વેદોક્ત યજ્ઞો છે એ કરી શકે છે. જો માણસે બ્રાહ્મણ કુળમાં જન્મ લેવો હોય ને તો એને પૂર્વ જન્મના કાંઈક કર્મ એવા કરેલા હોય ને સારા, તો જ એને બ્રાહ્મણ કુળમાં જન્મ મળે. અને બ્રાહ્મણ કુળમાં જન્મ મળી ગયો એટલાથી પૂરતું નથી, પછી પણ એને યજ્ઞોપવીત ધારણ કરવી પડે અને બીજા બધા સંસ્કારો છે ને એ બધા કરવા પડે. તો એની છે એ યજ્ઞો કરવામાં કે જે બ્રાહ્મણ કહેવાય ને એની લાયકાત થાય. બ્રાહ્મણના ગુણો આપણે 18મો અધ્યાય કાલે આવશે ને લેવલ 1 માં, એમાં તમારે આવશે કેવા છે શોચ, તપ, દમ, કેટલા બધા એના ગુણો છે બ્રાહ્મણના, કે એ બધાથી રહિત હોવા જોઈએ, આવા હોવા જોઈએ, તો એ બ્રાહ્મણ કહેવાય. ટૂંકમાં બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ, કે જે માણસ પરમ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને જાણે અને એનામાં આ બધા ગુણો અર્જિત થયેલા હોય તો એને બ્રાહ્મણ કહેવાય. તો એ છે એ બ્રાહ્મણ કુળમાં જન્મે અને આ બધા સંસ્કારો કરે ત્યારે એનામાં એ બ્રાહ્મણની લાયકાત આવે. ભગવાને જો એવું નથી કીધું કે જન્મથી બ્રાહ્મણ, બરાબર, જન્મથી બ્રાહ્મણ છે છતાં પણ આ બધા સંસ્કારોથી એને એ પાત્રતા અર્જિત કરવી પડે, બરાબર. પણ આજના સમયમાં તો કેવું છે કે જન્મથી બ્રાહ્મણ છે એનામાં એ ગુણ છે જ નહીં. કેવા ખાતર યજ્ઞોપવિત સંસ્કાર થાય, કેવા ખાતર લગ્ન સંસ્કાર થાય, કેવા ખાતર સમાયર્તન, પછી શું કહેવાય જાત કર્મ, કર્ણ વેધન, કેટલાય બધા સંસ્કારો હોય છે, બરાબર, નામકરણ, અન્નપ્રાશન, તો એ બધા સંસ્કારો કેવા ખાતર. અને આજકાલના સમયમાં કેવું છે ફોટો સેશન, અન્નપ્રાશન હોય નાનકડા બાળકનું કરાવવાનું, અન્નપ્રાશન એક સંસ્કાર છે, વેદોમાં વર્ણિત છે. પણ આપણે કેવું કરી દીધું, કેટલું બધું ડેકોરેશન કરશે ને રેડી ટુ ઈટ ને કેટલું બધું શણગારશે ને કેટલા ફોટા મૂકશે ને રીલ્સ બનાવશે, ત્યાં ક્યાંય ભગવાનની પ્રાર્થના, સ્તુતિ, ભગવાનનો ભોગ કાંઈ નથી. પેલા તમે ભગવાનને અર્પણ કરો, ભગવાન જમી લે, પછી એ વેદોક્ત મંત્રોચ્ચાર સાથે એ બાળકની જીવા ઉપર મૂકો, તો એ બાળકનું અન્ન એ છે એ હવે પછી જે પણ ગ્રહણ કરે એ વિષ્ણુનો કૃષ્ણનો પ્રસાદ ગ્રહણ કરે. અને અન્ન એવો મન કે અન્ન એવો ઓડકાર, તો એ પ્રમાણે એના લક્ષણો, એનામાં એવા ગુણ અર્જિત થાય. એ અન્નપ્રાશન સંસ્કાર પાછળનો હેતુ હોય છે, પણ અત્યારનો હેતુ શું છે, માત્ર માતાઓ જે હોય એને રીલ્સ બનાવવાની અને ઇન્સ્ટા ઉપર કે સ્નેપચેટ ઉપર મૂકવાની, બસ. તો વેદોક્ત યજ્ઞો કરવા માટેની લાયકાત કઈ રીતના મળે, તો જે પણ બ્રાહ્મણ હોય એને પણ આટલું કરે ત્યારે, પણ આજકાલના બ્રાહ્મણોમાં એવી કોઈ પણ ક્વોલિટી જોવા મળતી નથી. તો કે છે કે જે માણસ પવિત્ર ભગવાનના નામનું રટણ કરે અને માત્ર એ તત્કાળ પવિત્ર બની જાય, એને આવું કાંઈ પણ કરવાની જરૂર પડતી નથી. તો જે માણસ સાક્ષાત કપિલ દેવ જેવા ભગવાનના દર્શન કર્યા હોય તો એના વિશે તો કેવું જ શું હોય. અને આગળ આપણને પ્રભુપાદજી સમજાવે છે કે દીક્ષા લે ને એટલે શિષ્ય હોય ને એ ભગવાન ગુરુ પાસેથી દીક્ષા લે તો ત્યારે એ સદગુરુ એને એક મળે અને એ ગુરુ છે એ શિષ્યને માર્ગદર્શન આપે કે કઈ રીતે ભગવાનની નજીક જવાનું, કઈ શિષ્યની પાત્રતા હોવી જોઈએ. અને ધીમે ધીમે એ શુદ્ધ થાય, પેલા હરિનામ દીક્ષા થાય ને પછી ગુરુ છે ને એ ઓબ્ઝર્વ કરે કે આ જે મારો શિષ્ય છે એમાં કેટલી યોગ્યતા છે, કેટલી લાયકાત છે, કેટલી પાત્રતા છે. પછી એક સમયે એને બ્રાહ્મણ દીક્ષા આપે, એને યજ્ઞોપવિત સંસ્કાર થાય, એને યજ્ઞોપવિત આપે, એને એક ગાયત્રી આપે. તો એ કરી અને પછી છે એ ભગવાનના યજ્ઞો કરવા માટે યોગ્યતા થાય. તો અહીંયા સરસ મજાની હરિભક્તિ વિલાસમાં રસ સનાતન ગોસ્વામી છે એ એક્ઝામ્પલ આપે છે કે કાસું હોય તો એ પણ જો હલકી કાસા જેવી હલકી ધાતુ હોય ને એને પણ પારા સાથે રાખીને તો એ સોનું બની જાય. તો દીક્ષા દ્વારા મનુષ્ય છે એ પણ બ્રાહ્મણ બની જાય. એમ ગમે એવું અધમથી અધમ માણસ હોય, કૂતરા ખાવાના જે કુળ છે, ચાંડાળોનું કુળ, એમાં જન્મ કેમ એમનો નથી થયો, તો પણ જો એમને પ્રોપર ગુરુ, કેમ કાસું હતું એ પારાના સંપર્કમાં આવ્યું તો સોનું બની ગયું ને, એમ અધમથી અધમ માણસ છે એ પણ જો સદગુરુના સંપર્કમાં આવે ને તો એ સોનું બની જાય, એ બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ એનામાં ડેવલપ થઈ જાય. એટલા માટે જ્યારે આપણે
બ્રાહ્મણ દીક્ષા થાય, બ્રાહ્મણ દીક્ષા, ત્યારે એ માણસ છે એ દ્વિજ કહેવાય. બ્રાહ્મણ કુળમાં જન્મ થઈ ગયો તો એમ કે દ્વિજ. દ્વિજ બ્રાહ્મણ નું એક બીજું નામ છે, બરાબર. દ્વિજ એટલે 2 વખત જેનો જન્મ થાય એ દ્વિજ નો વર્ડ ટુ વર્ડ મતલબ એવો થાય. દ્વિજ એટલે 2 વખત દ્વિજ. તો એક વખત ક્યારે, જયારે માતાના ઉદરમાંથી જન્મ થાય ત્યારે, અને બીજી વખત જયારે એની યજ્ઞોપવિત સંસ્કાર થાય ત્યારે એનો બીજો જન્મ થાય. ને આપણે જેવી રીતના કે જયારે ભગવાન આપણે ગુરુની પહેલી દીક્ષા રહી હરિના, અને બીજી દીક્ષા થાય બ્રાહ્મણ દીક્ષા, ત્યારે એ દ્વિજ કહેવાય. બ્રાહ્મણ કુળમાં જન્મેલો છે પણ એનામાં બ્રાહ્મણના ગુણ નથી, તો એ શું કહેવાય? દ્વિજ બંધુ. એ દ્વિજ નો કહેવાય, બરાબર. દ્વિજ બંધુ કે એના કુળમાં બધા દ્વિજ છે, બ્રાહ્મણો છે, પણ એનામાં બ્રાહ્મણની ક્વોલિટી નથી, તો એ શું છે? દ્વિજ બંધુ, દ્વિજ નો ભાઈ છે, દ્વિજ નથી એ, બરાબર. તો એ દ્વિજ બનવું પડે. તો સનાતન ગોસ્વામી પણ એને પુષ્ટિ કરે છે કે ભગવાનના પવિત્ર નામનું કીર્તન કરવાથી વિશુદ્ધ અવસ્થામાં શિષ્યને સદગુરુ દ્વારા મળેલી દીક્ષાથી તેને બ્રાહ્મણ તરીકે સ્વીકાર થાય છે, અને પછી એ આ બધું કરવા માટે યોગ્ય બને છે. પણ જે માણસ છે એ ભગવાનનું એક વખત પવિત્ર નામનું ઉચ્ચારણ કરી લે તો એને આ કાંઈ કરવાની જરૂર નથી. એ તરત જ યજ્ઞ કરવા માટે એની લાયકાત મળી જાય છે. તો દેવહૂતિ માતાજી પોતાની વાત કરે છે કે જે માણસ ભગવાનના પ્રત્યેક દર્શન કરે એની તો આધ્યાત્મિક ઉન્નતિ વિશે વાત જ શું કરવી. ખાલી એક વખત નામનું ઉચ્ચારણ શુદ્ધ રીતે કરી દો, અપરાધ રહિત કરી દો, તો તમે આટલે યોગ્યતા તમારામાં આવી જાય, તો તમારા સામે સાક્ષાત ભગવાન આવી જાય, ભગવાનના દર્શન કરી લો, તો પછી કેટલી આધ્યાત્મિક ઉન્નતિ થાય. એના વિશે તો કહેવું જ શું. આગળ વધીએ. થોડોક વધારે સમય લાગશે, ચાલશે ને? કેમ કે 1 કલાક તો થઈ ગઈ છે, પણ હજી આપણે 2 શ્લોક છે, 2 શ્લોક ઉપર ચર્ચા કરવાની છે. તો 10 થી 15 મિનિટ તમારી વધારે લઈશ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી, અહીંયા દીક્ષાના અનુસંધાને દ્વિજ શબ્દ જ્યારે અત્યારે ભૌતિક નામ હોય છે તેને દીક્ષિત નામ આપવા છે, બીજું જન્મ થાય એવું જ કહેવાય ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એમ જ હોય. એટલે જ આપણો એક ભૌતિક જન્મ, અને એ પણ બ્રાહ્મણ દીક્ષા થાય ને પછી બીજો જન્મ થયો કહેવાય. દ્વિજ ત્યારે જ કહેવાય. આપણા બધાની હરિનામ દીક્ષા થઈ એટલે આપણે કહીએ કે આપણો નેક્સ્ટ નવો બર્થ થયો. ગુરુ મહારાજ આપણે આંગળી પકડીને લઈ જશે ભગવાનના ધામમાં. પણ દ્વિજ ત્યારે કહેવાય જ્યારે એની બ્રાહ્મણ દીક્ષા થાય. આપણે દ્વિજ ન કહેવાય. આપણે ખાલી, એટલે જ આપણને જો હરિનામ દીક્ષા થઈ હોય ને તો આપણે અલ્ટરમાં જઈને ભગવાનની સેવા ન કરી શકીએ. એ દ્વિજ હોય, બ્રાહ્મણ દીક્ષા થઈ હોય, એ જ અલ્ટરમાં જઈને ભગવાનની સેવા કરી શકે, બરાબર. આપણે કહીએ કે દીક્ષા બીજો જન્મ છે, પણ એ બીજો જન્મ એ ઇન્ટેન્શમાં કે આપણે હવે ભગવાન તરફ એક ડગલું આગળ વધી ગયા, ગુરુ તરફ એક ડગલું આગળ વધી ગયા, કે જૂનું આપણું નામ હતું, આપણા કર્મો હતા, બધા જ ભગવાને, આપણા પાપ હતા, બધા જ ભગવાનના જે અધિકારી ગુરુ છે એને આપણા લઈ લીધા, એવી રીતના. એટલે કે માતાજી, એનું છે ભૌતિકમાંથી જે દીક્ષિત છે એ પહેલો જન્મ છે, અને આ બ્રાહ્મણ દીક્ષા લઈએ બીજો જન્મ છે. હરે કૃષ્ણ. હા, એવી રીતના. હરે કૃષ્ણ. તો 7મા શ્લોક તરફ આગળ વધીએ. અહો બત સ્વપચો ચો અતો ગરિયાન અજી યત જીવાગ્રે વર્તતે નામ તુભ્યમ તે પુસ્ત પસ્તે જુહુ સસ્યુનાર્યા બ્રહ્માનુચુર્નામ ગુણંતિ યે તે. ચલો, કોને અનુવાદ વાંચવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, વાંચો. ચલો. અનુવાદ બાય શિલા પ્રભુપાદની જય. અહો, જેમની જીહવા આપના પવિત્ર નામનું કીર્તન કરે છે તેઓ ધન્ય છે. શ્વાન પક્ષી ચાંડાળ કુળમાં જન્મેલા હોય તો પણ આવા પવિત્ર મનુષ્ય પૂજનીય છે. આપના પવિત્ર નામનું કીર્તન કરનારા મનુષ્ય બધા તપ તથા હોમ કરેલા હોવા જોઈએ, અને આદ્યોચિત સદવ્યવહાર પ્રાપ્ત કર્યા હોવા જોઈએ. આપના પવિત્ર નામના ગુણગાન ગાવામાં તેમણે પવિત્ર 30 સ્થળોમાં સ્નાન કરેલું હોવું જોઈએ, વેદાધ્યયન કર્યું હોવું જોઈએ, અને જરૂરી બધું જ કાર્ય કર્યું હોવું જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આમાં તો આપણને એમ થાય ને કે ભગવાનનું પવિત્ર નામનું કીર્તન કરવું હોય તો આટલું બધું કરેલું હોવું જોઈએ, બરાબર. તો આપણે તો કઈ નથી કર્યું, તોય આપણે તો કરીએ છીએ. આપણને એવો પ્રશ્ન થાય ને.
તો અહીંયા સરસ મજાનો પ્રભુપાદજી આપણને ભાવાર્થમાં સમજાવે છે કે જે મનુષ્ય અપરાધ રહિત થઈ અને એક વખત ભગવાનના પવિત્ર નામનું રટણ કરે તો એ વેદોક્ત યજ્ઞ કરવા પાત્રતા મેળવે. આપણે છેલ્લા શ્લોકમાં જોઈ લીધું. હવે શ્રીમદ ભાગવતમના આપણને એમ થાય એક વખત નામનું પવિત્ર કીર્તન કરે તો એ છે એ વેદોક્ત યજ્ઞ કરવા માટે પણ કેપેબલ થઈ જાય. પણ અહીંયા શું કીધું છે કે એ મનુષ્ય છે એ કેવો હોવો જોઈએ? તો આર્યોચિત સદવ્યવહાર પ્રાપ્ત કરેલો હોવો જોઈએ, તીર્થોમાં સ્નાન કરેલું હોવું જોઈએ, વેદાધ્યયન કરેલું હોવું જોઈએ અને જરૂરી બધું જ કાર્ય એને કરેલું હોવું જોઈએ. તો આપણે તો એવું કઈ કર્યું નથી. મેં તો નથી કર્યું. તમે બધાએ કરેલું છે? હરે કૃષ્ણ. ના. તો પણ તોય આપણે તો જપ કરીએ જ છીએ. તો અહીંયા સરસ મજાનો પ્રભુપાદજી આપણને સમજાવે છે કે જેવી રીતે લો કોલેજમાં કોઈક સ્ટુડન્ટ છે કાયદો ભણવા જાય છે તો આપણને બધાને ખબર છે કે લો કોલેજમાં એડમિશન ક્યારે મળે? જ્યારે BA BCom કમ્પ્લીટ હોય, ગ્રેજ્યુએટ હોય ત્યારે, બરાબર. તો એ લો કોલેજમાં ગયો એનો મતલબ જ એમ થઈ ગયો ને કે એને BA BCom તો કરી લીધું છે. તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર્યો ને એનો મતલબ જ એમ થઈ ગયો કે આપણે આ બધું કરી લીધું છે. તીર્થ સ્થાનોમાં સ્નાન કરી લીધું છે, વેદાધ્યાન કરી લીધું છે અને જરૂરી બીજું જે પણ કાર્ય છે એ બધું જ આપણે કરી લીધું છે. તો આપણને એમ થાય આપણે આ જન્મમાં તો એવું કઈ કર્યું નથી, આપણને તો યાદ નથી. પણ આપણે ગયા જન્મમાં, એના ગયા જન્મમાં, એના ગયા જન્મમાં ક્યારેક ને ક્યારેક આપણે આ બધું જ કરી લીધું છે. આપણે કે અજ્ઞાત સુકૃતિઓ આપણી છે. ત્યારે આપણે એ માટે કેપેબલ થઈ શક્યા કે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એ મહામંત્રનો જપ કરી શકીએ. આપણે ભગવાનનું આટલું શ્રવણ હું બોલી શકું અને તમે સાંભળી શકો. આપણે આ ભાગવતમનો સંવાદ છે એનું પઠન પાઠન કરી શકીએ. એ ત્યારે જ આપણે કરી શકીએ જ્યારે આપણે આ બધું કરી દીધું છે. બરાબર. આપણે કેટલી વખત કેવું હોય કે ફોનમાં આપણને હેલો કેતા હોય ને તો હવે અમને બધાને એવી ટેવ પડી ગયો કે ફોન હરે કૃષ્ણ એમ જ કહીએ. તો અમુક લોકોના ફોન આવે ને આપણે ઉઠાવીને એમ કહીએ હરે કૃષ્ણ, તો ઈ થોડીક વાર કઈ બોલે નહીં, પછી એમ કે હા હલો એમ. તો એના મુખમાંથી એક વખત હરે કૃષ્ણ નથી નીકળતું. કેમ? તો કે એને આ બધું નથી કર્યું. બરાબર. એની એટલી સુકૃતિ નથી કે હરે કૃષ્ણ બોલી શકે. આપણે આ બધું કરીને આવ્યા છીએ એટલા માટે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકીએ છીએ. આપણે ભાગવતમના, સદાચારના આ બધા ક્લાસ એટેન્ડ કરી શકીએ છીએ. તો અહીંયા કીધું છે કે જે મનુષ્ય કેવળ જીભના અગ્રભાગથી પવિત્ર નામનું રટણ કરે, પવિત્ર નામ કેવું? નામ અપરાધ, નામાભાસ અને શુદ્ધ નામ, એ બધો કઈ વિચાર નહીં કરવાનો. માત્ર ને માત્ર આપણે ભગવાનના પવિત્ર નામનો જપ કરવાનું છે. નામ અપરાધ યુક્ત છે, નામાભાસ છે, શુદ્ધ નામ છે, કઈ નહીં. આપણો ભાવ છે એ ભગવાન પ્રત્યે હોવો જોઈએ કે મારે ભગવાનની ખુશી માટે, ભગવાનને આનંદ આવે છે એટલા માટે જપ કરવું છે. અને જ્યારે પણ જપ કરીએ ને ત્યારે આપણા મનમાં એ હોવું જોઈએ કે આપણા જીવા અગ્ર ઉપર કૃષ્ણ નર્તન કરી રહ્યા છે. કેમ કે શું કહેવાય, નામ અને નામી વચ્ચે કોઈ પણ ભેદ નથી. અભિન્ન નામ નામિત્વ, નામ અને નામી વચ્ચે કોઈ પણ ભેદ નથી. આપણે કૃષ્ણનો સંગ કરીએ છીએ. આપણે જે હરે કૃષ્ણ મહામંત્રની 16 માળા કરીએ છીએ અને એ આપણને જે સમય લાગે છે 1 કલાક 2 કલાક, તો એ 1.5-2 કલાક આપણે કૃષ્ણનો સંગ કરીએ છીએ. આપણે જ્યારે આપણા મિત્ર આવે, ફ્રેન્ડ આવે, આપણે એનો સંગ કરતા હોય તો આપણે કેમ મોબાઈલ બધું મૂકીને એને જ આમ કે આપણે તો આ 2 વર્ષે 3 વર્ષે હું મારા ફ્રેન્ડને મળી, મારા બેનપણીને મળવાનું છે આજે તો આમ કેટલો ઉત્સાહ હોય આપણને. ને એ આવે ત્યારે ટીવી પણ વોલ્યુમ ધીમું કરી નાખી, બંધ કરી દઈ, એકદમ સરસ રીતના કેમ છે, શું છે, આમ ને તેમને આમ ઓળઘોળ થાય છે. મમ્મી 3 વખત એમ કે હોમવર્ક કરવાનું બાકી છે, આ કામ છે, તે કામ છે, આપણે તો સાંભળી જ નહીં મમ્મી આજે હું એ નહીં કરું, મારી ફ્રેન્ડ કેટલા વર્ષો પછી મને મળવા આવી છે, હું એ જ કરીશ.
તો એવા આપણે કેટલાય વર્ષોથી પાપ કર્મ કરતા આવી છે અને હવે આપણને કૃષ્ણ મળ્યા છે અને એ જ્યારે ભગવાનને યાદ કરી ભગવાનનો સંગ કરવાનો છે ત્યારે આપણે શું કરીએ છીએ? ટીવી જોતા હોય કે આમ હરે કૃષ્ણ હોય, મન આપણું ક્યાંય હોય. આ તો છાવા નવું મૂવી આવ્યું છે, જોવા જવાનું છે, અહીંયા મારે કિટી પાર્ટીમાં જવાનું છે, અત્યારે મેરેજ સિઝન છે, આના મેરેજમાં અહીંયા જવાનું છે, આ સાડી પહેરશું, આ કપડાં પહેરશું, આમ કરશું, તેમ કરશું, ત્યાં ડુંગળી લસણ વગરનું નહીં હોય તો શું કરશું, ને ખાલી રોટલી ને છાશ ને દાળ ને એવું તો ભાવતું નથી. 17 પ્રકારના વિચાર મગજમાં ચાલતા હોય, બરાબર. તો એવું ન હોવું જોઈએ. આપણે એ સમય દરમિયાન કૃષ્ણનો સંગ કરવાનો છે. કૃષ્ણનો આપણી જીવા ઉપર સ્વયં કૃષ્ણ તો આપણને મળવા આવે કે તું મને યાદ કરે છો તો હું તારી પાસે આવું, પણ આપણું મન તો ક્યાંક બીજે છે. અથવા તો અમુક તો મેં એવાય જોયા છે કે ટીવીમાં સિરિયલ ચાલતી હોય અને માતાજી જપ કરતા હોય. આ નવી ટેકનિક છે જપ કરવાની. એક બાજુ સિરિયલ જોવે, પાછી હરે કૃષ્ણ. આ જો તો આમાં અનુપમા શું કરે છે, વળી હરે કૃષ્ણ, બરાબર. એવું ચાલતું હોય છે. તો એવું ન હોવું જોઈએ. 100% ઇન્ટેન્શનલી અને શુદ્ધ રીતે આપણે ભગવાનનું આપણી જીવાગ્રથી જો એક વખત નામ લેશું તો આપણે આ બધું જ કરેલું છે એ આપણને થઈ જશે. તો માયાવાદીઓ કહે કે તમે કોઈ દેવ કે ભગવાનની શક્તિઓ છે એના નામનો જપ કરો તો પણ ચાલે, તો નહીં. એ જે છે એ ભગવાન અને દેવ એના નામને સમાન ગણે ને તો એને પાખંડી અપરાધી કહેવાય છે. કે માત્ર ને માત્ર કોના નામનો જપ કરવાનો છે? તો કૃષ્ણના નામનો, રામના નામનો. અને આપણને તો ચૈતન્ય મહાપ્રભુએ મહામંત્ર આપેલો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આમાં વર્ણન કરેલું છે ને કે આ કરેલું હોવું જોઈએ, આ કરેલું હોવું જોઈએ. તો એવું કાંઈ પણ જરૂરી નથી. માત્ર આપણે શુદ્ધ થઈ અને એક વખત સરસ મજાના પવિત્ર ભાવથી ભગવાનના નામનો જપ કરીએ તો પછી આપણે ગમે તે કુળમાં જન્મ લીધો હોય ને તો પણ આપણે ભગવાનના મહાન ભક્ત બની શકીએ. એવો એક ઉદાહરણ છે હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુર તમને બધાને ખબર છે મુસ્લિમ કુળમાં જન્મ લીધો હતો, છતાં પણ ચૈતન્ય મહાપ્રભુ અને અદ્વૈત આચાર્ય એમને સહર્ષ સ્વીકાર કરે અને એમને નામાચાર્ય ની પદવી આપે. અને જ્યારે પણ આપણે આજે પણ મંગળા આરતી પતે પછી આપણે જય ઘોષ કરીએ ને એમાં બોલીએ નામાચાર્ય હરિદાસ ઠાકુર કી જય, બરાબર. તો એ પદ તમે કઈ રીતના પ્રાપ્ત કરી શકો? માત્ર નામ જપના આધારે, માત્ર નામના આધારે. જો તમને નામમાં એટલો ઇન્ટરેસ્ટ હોય, જો તમે એટલા ઇન્ટેન્શનલી એટલી શુદ્ધતા સાથે, એટલી પવિત્રતા સાથે ભગવાનના નામનું જપ કરો તો તમારે આ કાંઈ પણ કરવાની જરૂર નથી. અને અમુક બ્રાહ્મણો હોય ને જે સ્માર્ટ બ્રાહ્મણો, એ એવું કહેતા હોય કે તમે તો છે ને કેટલાય જન્મો સુધી પુણ્ય કર્મ કરો ને પછી તમને બ્રાહ્મણ કુળમાં જન્મ મળે અને પછી તમે આ તીર્થ સ્થાનોમાં સ્નાન કરો, વેદાધ્યન કરો, બધું જરૂરી કાર્ય કરો ને ત્યારે તમે ભગવાનનું નામનું જપ કરવા માટે યોગ્ય બનો. ત્યાં સુધી તમારામાં એ યોગ્યતા નથી કે તમે ભગવાનનું જપ કરી શકો, ભગવાનનું નામ સુદ્ધા તમે લઈ શકો. સ્માર્ટ બ્રાહ્મણો જે એકદમ ચુસ્ત હોય ને એમ કહેતા. તો આપણે એ જ્યાં સુધી બ્રાહ્મણ કુળમાં જન્મ થાય ત્યાં સુધી રાહ જોવાની. કેટલાય જન્મો આપણા આમ નામ જતા રહે અને આ મહામૂલો માનવ જન્મ મળ્યો છે, આપણે એમાં કઈ નહીં કરીએ તો પછી તો નેક્સ્ટ બર્થ કયો મળશે? કાગડા, કૂતરા, વાંદરા, શું ખબર કયો મળશે? અને ક્યારે પાછા 84 લાખ યોનીમાં ફરી અને આપણે અહીંયા મનુષ્ય બનશું અને ક્યારે પાછો આપણને મનુષ્ય જન્મ મળશે? એટલે પ્રભુપાદજી આપણને કે છે કે નહીં, તમે નામ અપરાધ, નામ ભાસ, નામ શુદ્ધ નામ કોઈ પણ પ્રકારની એમાં જાણવામાં કે એમાં પડવાની જરૂર નથી. માત્ર તમે અપરાધયુક્ત થાય તો અપરાધયુક્ત, પણ અત્યારે તમે હરિનામનું જપ કરો. ધીમે ધીમે અપરાધો છે ઓછા થતા જશે. જેમ કીધું ને, જેમ આપણા કલ્મશો દૂર થાય એમ દિવ્યતા આવે, એમ ભગવાન પ્રત્યે પ્રેમ વધે, એમ અપરાધો ધીમે ધીમે ઓછા થતા જાય અને આપણે શુદ્ધ ભક્ત બની શકીએ. તો અહીંયા એક શબ્દ કીધું છે આર્ય, બરાબર. તો આર્ય કોને કહેવાય? તો જે માણસ સભ્ય છે અને જેને રીતભાત વૈદિક સંસ્કાર સંબંધ છે, જે માણસને ટૂંકમાં વેલ બિહેવ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, બધું જ જ્ઞાન હોય, એને આર્ય કહેવાય. તો આપણે માત્ર ભગવાનના નામનું સરસ જપ કરીએ તો આપણે આર્ય બની શકીએ. જો ભગવાનના ભક્ત હોય આપણે તો આપણને ન શીખવાડવું પડે કે ગંગા નદી, યમુના નદી કે કોઈ પણ નદી છે પવિત્ર છે, એમાં કચરો નાખવો જોઈએ નહીં, બરાબર. તો આર્ય હોય એ શું કરે કે નદીમાં કચરો ન નાખે. તો આપણામાં તો એ આર્યની ક્વોલિટી એમ જ ડેવલપ થઈ ગઈ ને.
ભગવાનના ભક્ત થઈ ગયા. આપણને ખબર પડી જાય જ્યાં ત્યાં આપણે જે ભોજનની વસ્તુ છે એ નીચે નાખવી ન જોઈએ. બરાબર, કોઈ એનિમલ છે એને આપણે પરેશાન કરવું ન જોઈએ, કેમ કે એમાં પણ ભગવાનનો વાસ છે, એ પણ એક જીવાત્મા છે. તો આર્યની ક્વોલિટી છે એ એમને ઓટોમેટિક આપણામાં આવી ગઈ. એટલે કીધું છે એક આપણને શું કહેવાય કે એક્ઝામ્પલ થી સમજાવે છે કે કોઈક જજ છે એને હાઈકોર્ટમાં એને એઝ એ જજ બેસાડ્યો છે, તો એ ચુકાદો આપે છે મુકદમાનો. તો એ વકીલ હોય અને એ કાયદાની જે અભ્યાસક્રમ છે એને પાસ કરી લીધો હોય, ઓટોમેટિક આપણને ખબર પડી જાય. એટલે જો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ તો આપણે એ બધા જ જે આ સ્ટેજ છે એ બધા જ આપણે પાસ કરીને આવેલા હોવા જોઈએ. આપણે આ જન્મમાં નથી કર્યા તો ગયા જન્મ, એના ગયા જન્મ, એના ગયા જન્મ, ગમે ત્યારે આપણે એક સમયે આ બધું કર્યું છે, ત્યારે આપણામાં અત્યારે ભગવાનનું નામ લેવાની કેપેબિલિટી ડેવલપ થઈ છે. બરાબર, તો આ આગળનો શ્લોકમાં આગળ વધીએ. ત્વમ ત્વમામહં બ્રહ્મ પરમ પુમાંશમ પ્રત્યેક સ્ત્રોતશી આત્મની સંવિભવ્યમ સ્વતેજસા ધ્વસ્ત ગુણ પ્રવાહમ વંદે વિષ્ણુ કપિલમ વેદ ગર્ભમ. કોણ વાંચે અનુવાદ? હરે કૃષ્ણ માતાજી, હું વાંચું. હરે કૃષ્ણ. હા, વાંચો. હે ચલો. હે પ્રભુ, હું માનું છું કે આપ કપિલ નામધારી સ્વયં ભગવાન વિષ્ણુ છો. આપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પરમ બ્રહ્મ છો. ઋષિમુનિઓ તથા સંતો ઇન્દ્રિયો તથા મનના ઉપદ્રવોથી મુક્ત થવા માટે આપનું ધ્યાન ધરે છે, કારણ કે માત્ર આપની કૃપાથી જ મનુષ્ય ત્રણેય પ્રાકૃત ગુણોના પાસમાંથી છૂટી શકે છે. પ્રલય કાળે આપ બધા વેદોને પોતાની અંદર ધારણ કરીને વેદોને ટકાવી રાખો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો દેવહૂતિ માતા છે એ ખૂબ લાંબી લાંબી પ્રાર્થના નથી કરતા, શોર્ટમાં. પેલા કેવું હોય, ભગવાનના ગુણોનું વર્ણન કરે, પછી ભગવાન આપણી હોય ને કે પર્સનલ રિયલાઇઝેશન શું છે એ કે, અને છેલ્લે ભગવાનને પ્રાર્થના કરે. તો શું કે છે કે પોતે સ્ત્રી હોવાથી કેવળ પ્રાર્થના વડે તેમનું પૂજન કરવું એમના માટે શક્ય ન હતું. કે પોતે સ્ત્રી છે તો હવે આપણે સ્ત્રી સહજ કાંઈક બંધન હોય, બરાબર. તો એ દેવહૂતિ માતાજી છે એ એટલું એના માટે શક્ય ન હતું. પણ એમના માટે એક જ ઉદ્દેશ્ય હતો કે ભગવાન સંતુષ્ટ થાય, ભગવાન છે એ ખુશ થાય. બરાબર. તો યોગ સાધનાના 8 જે અંગો છે, અષ્ટાંગ યોગ, એની અહીંયા પ્રભુપાદજી આપણને વર્ણન કરે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો પ્રત્યાહાર એટલે શું કે આપણી ઇન્દ્રિયો છે ને એને આપણે પ્રવૃત્તિઓમાંથી અટકાવી દેવી. બરાબર. ઓલો કેમ કાચવાનું એક ઉદાહરણથી આપણે સમજીએ ને કે અનુકૂળ પરિસ્થિતિ હોય ને તો કાચબો એના બધા જ જે હોય ને 4 એના પગ એ બહાર કાઢે, એની ગરદન બહાર કાઢે, અને જેવી પ્રતિકૂળ પરિસ્થિતિ હોય ને એવી એ બધું અંદર લઈને સંકોચી લે. તો એવી રીતના પ્રત્યાહાર એટલે એમ કે જે ભક્તિને અનુકૂળ છે એવી પરિસ્થિતિ હોય તો ભક્ત છે એ તરત એના બધા એકદમ આમ ખીલી જાય, અને પ્રતિકૂળ પરિસ્થિતિ હોય તો પોતે ત્યાંથી અડગો થઈ જાય. તો દેવહૂતિ માતા છે એને ભગવાનના સાક્ષાત્કારની કક્ષા ત્યારે જ શક્ય બને જ્યારે મનુષ્ય તેની ઇન્દ્રિયોને ભૌતિક પ્રવૃત્તિમાંથી આટોપી લેવા સમર્થ બને. તો આપણે દેવહૂતિ માતાએ જે કક્ષાએ આત્મ સાક્ષાત્કાર કર્યો, જે કક્ષાએ ભગવાનને પામ્યા, એ કક્ષા સુધી પહોંચવું હોય તો આપણે આ કરવું જોઈએ કે અનુકૂળ છે એ આપણે ગ્રહણ કરવાનું, અને પ્રતિકૂળ છે પ્રતિકૂલમ વર્જનમ, પ્રતિકૂળ છે એનું વર્જન કરવાનું. પણ પ્રતિકૂળ કયું કે ભક્તિ માટે, બરાબર, એ આપણે છે એ કરવાનું. તો જ્યારે મનુષ્ય છે એ એની ઇન્દ્રિયો છે એ બીજા કોઈ પણ વસ્તુમાં ન જોડે અને માત્ર ને માત્ર ભગવાનમાં જ જોડે, ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણને સમજી શકે, અને જે દેવહૂતિ માતાજીનું રિયલાઇઝેશન છે એ રિયલાઇઝેશન કરી શકે. ટૂંકમાં એ દેવહૂતિ માતા છે ને એ ઉચ્ચ કોટીના ભક્ત, ત્યારે જ ભગવાન એના કોખેથી બાળક તરીકે આવે ને અને એમને સ્વયં ભગવાન ઉપદેશ આપે. બરાબર. તો એ તો આમ ખૂબ ઊંચી એમ કેવાય ને, પણ છતાં પણ એ દેવહૂતિ માતાજી કે છે કે મનના બધા જ ઉપદ્રવો માંથી મુક્ત થવું હોય તો શું કરવાનું? આપનું ધ્યાન ધરવાનું. કેમ કે ભગવાન તમારી કૃપાથી જ
ત્રણેય પ્રાકૃત ગુણના પાસમાંથી મનુષ્ય છૂટી શકે. ભગવાન કહે છે ને કે દેવ મમ માયા દુરત્યયા માયા શું છે દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્યયા, કે મારી માયા છે એ દુરત્યયા છે, પણ જે મારા શરણે આવશે એ જ માણસ છે એને હું મારી માયામાંથી છૂટ આપી એને છૂટી જશે એમ. તો એ રીતના જ્યારે પણ ભગવાન આપણે એમ થાય ને કે આપણી આમ શું કહેવાય કે દેવહૂતિ માતાજી સરસ સ્તુતિ કરી, આપણે પણ ભગવાનની સ્તુતિ કરવી છે કે, તો એ ભગવાનના ભક્તોની સ્તુતિ આપણે યાદ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને જ્યારે ભગવાન સામે જઈએ ત્યારે આપણી પ્રાર્થના તો આપણે કરીએ જ, પણ સાથે સાથે ભગવાનના શુદ્ધ ભક્તોએ કરેલી જે કોઈ પ્રાર્થના છે ને એ આપણે એકાદો શ્લોક, 2 શ્લોક, 3 શ્લોક બધા શ્લોક યાદ આવે તો વેલ એન્ડ ગુડ, પણ પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે એ શુદ્ધતા, એ પવિત્રતા આપણામાં નથી હજી. બરાબર, જે સાક્ષાત્કાર દેવહૂતિ માતાએ કર્યો એ તો આમ અનન્ય કહેવાય ને. તો એ તો આપણે કરી ખબર નહીં 3-4 જન્મ પછી કરી શકશું. તો આપણે એ પ્રાર્થનાઓ વારંવાર ભગવાન સમક્ષ દોહરાવવી જોઈએ. શુદ્ધ ભક્તોના શબ્દ છે ને એમાં પણ એટલો પ્રભાવ હોય, તો વારંવાર આપણે આ વાંચવી જોઈએ. મેં બને એટલો પ્રભુપાદજીનો ભાવાર્થને કવર કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, છતાં પણ તમારે એક વખત એ વાંચવું જોઈએ અને એ સમજવું જોઈએ અને વારંવાર ભગવાનને એ શબ્દોમાં પ્રાર્થના કરવી જોઈએ. તો અહીં મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.